હેલો નમસ્કાર, કેમ છો? આજે આપણે શીખીશું માઇક્રોસોફ્ટ વર્ડનો એક ટોપિક, ઓટો કરેક્ટ ઓપ્શન. યસ, ખૂબ જ કામનો છે. તમને ખ્યાલ છે માઇક્રોસોફ્ટ વર્ડનો ઉપયોગ આપણે દસ્તાવેજ લખવા માટે થાય છે. નોર્મલી ઘણું બધું લખાણ આપણે માઇક્રોસોફ્ટ વર્ડમાં લખતા હોઈએ છીએ અને ખાસ કરીને અમુક વર્ડ જ્યારે રિપીટેશનમાં આવતા હોય ત્યારે આપણે લખવાનો કંટાળો આવતો હોય છે. તો હવે તમારો ટાઈમ પણ સેવિંગ કરશે અને તમારું કામ કંટાળાજનક છે સેવ કરશે. યસ, તમે અત્યારે જોઈ શકો છો, તમને સ્ક્રીન પર એક ટેબલ જોવા મળે છે જેમાં ડાબી સાઈડ લખેલું છે વીકે અને એની સામે લખેલું છે વિરાટ કોહલી. યસ, શોર્ટ ફોર્મ તમે વીકે લખશો અને તમને ઓન ધી સ્પોટ જોવા મળશે વિરાટ કોહલી. સેમ આવી રીતે એસટી લખશો અને તમને જોવા મળશે સચિન તેંડુલકર. તો છે ને કામનો ટોપિક. યસ, આવું કંઈક શીખીશું આપણે આ વિડીયોમાં. તો નમસ્કાર મિત્રો, હું કેતન ચોટલિયા. તો શીખીએ આ વિડીયોમાં કઈ રીતે શોર્ટ ફોર્મ લખવાથી ફૂલ ફોર્મ આપણું આવી શકે. તો એના માટે સિમ્પલી તમારે ફાઇલ પર ક્લિક કરવાનું છે એટલે તમને ઓપ્શન નામનું એક ઓપ્શન જોવા મળશે. ત્યાં આપણે ક્લિક કરીશું એટલે તમને જોવા મળશે વર્ડ ઓપ્શન નામનું પોપઅપ મેનુ. યસ, એમાં તમને ડાબી બાજુ ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. એમાં આપણે સિલેક્ટ કરીશું પ્રૂફિંગ. જેવું તમે પ્રૂફિંગ પર સિલેક્શન કરશો એટલે તમને જોવા મળશે ઓટો કરેક્ટ ઓપ્શન. ત્યાં આપણે ક્લિક કરીએ એટલે તમને જોવા મળશે ઓટો કરેક્ટ નામનું પોપઅપ મેનુ અને નીચે તમને જોવા મળશે રિપ્લેસ અને વિથ નામના ઓપ્શન. રિપ્લેસમાં તમારે શોર્ટ ફોર્મનું નામ લખવાનું છે અને વિથમાં તમારે જે શોર્ટ ફોર્મ લખીને સામે કામકાજ કરવાનું છે એ લખવાનું છે. તો રિપ્લેસમાંથી આપણે પહેલું એક્ઝામ્પલ લખીએ, વીકે સામે લખશું વિરાટ કોહલી. એડ પર ક્લિક કરીએ. સેમ આપણે જે બાકીમાં ટેબલના નામ હતા એ પણ એડ કરીએ. તો લખું અત્યારે રિપ્લેસમાં એસટી, સામે લખીશું આપણે સચિન તેંડુલકર. એડ પર ક્લિક કરીએ. યસ, તમે જોઈ શકો છો, તમને સચિન તેંડુલકર એડ થયેલું જોવા મળે છે. ત્યારબાદ આપણે લખીએ RS. અહીંયા હું લખીશ રોહિત શર્મા. એડ પર ક્લિક કરીશ. તમે જોઈ શકો છો, તમને રોહિત શર્મા પણ એડ થયેલું જોવા મળે છે. ત્યારબાદ આપણે લાસ્ટ લખીશું SD અને સામે લખીએ શિખર ધવન. એડ પર ક્લિક કરીએ. યસ, તમે જોઈ શકો છો, તમને શિખર ધવન એડ થયેલું જોવા મળે છે. ઓકે પર ક્લિક કરીએ અને ફાઇનલ ઓકે પર ક્લિક કરીએ. યસ મિત્રો, તો આ ડોક્યુમેન્ટમાં તમારું ઓટો કરેક્શન ઓપ્શન એપ્લાય થઈ ચૂક્યું છે. તો હવે આપણે જોઈએ કઈ રીતે ઓટો કરેક્શન ઓપ્શન આપણે યુઝ કરી શકીએ. તો મિત્રો, આ ડેમો સમજવા માટે, ઓટો કરેક્ટ ઓપ્શન સમજવા માટે હું તમને એક ડેમો આપું છું. ફોર એક્ઝામ્પલ એક ડેમો લખું છું અત્યારે, ઇન્ડિયન ODI ક્રિકેટ કેપ્ટન નેમ ઇઝ. હવે અહીંયા તમારે વિરાટ કોહલી આખું લખવાની જરૂર નથી. ઓનલી તમે વીકે લખશો અને પ્રેસ કરશો એન્ટર કી અથવા તો સ્પેસ બાર, તો તમને વિરાટ કોહલી જોવા મળશે. યસ, આવી રીતે તમે ઓટો કરેક્ટ ઓપ્શનનો ઉપયોગ કરી શકો છો. વધુ કન્સેપ્ટ ક્લિયર કરવા આપણે નીચે લખીએ ક્રિકેટ્સ ગોડ નેમ ઇઝ ST. ટેપ દબાવીશ. તમે જોઈ શકો છો, તમને જોવા મળે છે ST પ્રેસ કરવાથી સચિન તેંડુલકર. સેમ આવી રીતે આપણે RS લખીએ તો રોહિત શર્મા અને સેમ આવી રીતે આપણે SD લખીશું તો તમને મળશે શિખર ધવન. તો મિત્રો, આ છે બેનિફિટ ઓટો કરેક્ટ ઓપ્શનનો. તો આશા રાખું છું તમને વિડીયોમાં કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે. જો નવી ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું આવનારા વિડીયો પર કંઈક નવા ટોપિક સાથે. થેન્ક યુ, આભાર.